गुजरात के वडोदरा में बाढ़ से स्थिति काफी बेहाल बनी थी, जिससे उबरने की वडोदरा के नागरिक कोशिश कर रहे हैं। इसी बीच कई दिनों बाद आखिरकार भारतीय जनता पार्टी द्वारा बाढ़ की स्थिति में वडोदरा के नागरिकों के लिए की गई कार्यवाही की जानकारी देती हुई पत्रकार परिषद का आयोजन किया गया, जिसमें वडोदरा के भाजपा अध्यक्ष डॉ विजय शाह, सांसद डॉ हेमांग जोशी, गुजरात विधानसभा के मुख्य दंडक बालकृष्ण शुक्ल, वडोदरा के विधायक को पदाधिकारियों और नगर सेवकों की उपस्थिति रही। तो जे विरोध ने आप बात करो छो वडोदरा शहर में अत्यारे 25 लाख ने आसपास ने कुल वस्ती 19 इलेक्शन बोर्ड में दरेक बोर्ड में लगभग 1-1.25 लाख लोग रहे। पार्टी ना कार्यकर्ता तरीके जयरे अपने कोईपण विस्तार में जाइए छे તો ક્યાં ક્યાંક આપણને એવું લાગે છે કે જે કાર્યકર્તાઓ વિરોધ કરી રહ્યા છે અથવા તો જે નગરજનો વિરોધ કરી રહ્યા છે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાનો વિરોધ નથી કરી રહ્યા, પરંતુ એમને જે મુશ્કેલી પડી છે એ મુશ્કેલીમાં એમને જે કંઈ પણ તકલીફ પડી છે એ તકલીફને કારણે વિરોધનો એમનો સૂર જોવા મળે છે। આપ જાણો છો કે જે જગ્યા પર વિરોધ થયો છે એ દરેકે દરેક જગ્યા પર 2-3 દિવસ પહેલા એમના જ માધ્યમથી રાહતની સામગ્રી મળી છે। ધારાસભ્યશ્રીઓનો જો વિરોધની જો આપ વાત કરતા હો તો જે ધારાસભ્યશ્રીનો વિરોધ 1 અને 2 જગ્યા પર થયો છે એ બંને જગ્યા ઉપર એ જ ધારાસભ્યશ્રી એમના જ કાર્યકર્તાઓના માધ્યમથી એ જ લોકોને પૂરના સમયગાળામાં નાની મોટી સહાય મળી છે। બની શકે કે એમની અપેક્ષા જેટલી સહાય ન પણ મળી હોય, પરંતુ એટલું ચોક્કસ છે કે એમનો વિરોધ એ એમને પડેલી તકલીફ આ તકલીફોનો એમનો એક આક્રોશ છે અને જનપ્રતિનિધિ તરીકે આ પ્રકારનો જ્યારે એમનો આક્રોશ હોય તો એ અમે લોકો જોયો પણ છે અને એ વિસ્તારમાં એના પછીના દિવસે પણ કામ પણ કર્યું છે। એટલે જો સદસ્યતાની વાત તમે કરતા હોય તો વડોદરામાં જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને પ્રદેશમાંથી પણ સ્પષ્ટ સૂચના છે કે અત્યારે આપણું કામ એ જેમને મુશ્કેલી પડી છે તે વડોદરા શહેરના નગરજનોની જોડે રહેવાનું છે। બધા જ કાર્યકર્તા અત્યારે આપ જોશો તો કેશ ડોન, સરકારી સહાય અને સર્વે આ કામગીરીમાં લાગેલા છે। તેમ છતાં પણ મને કહેતા ગૌરવ થાય છે કે આની આગળનું જે સદસ્યતા અભિયાન હતું એમાં 1,14,000 જેટલા ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્યો એમની નોંધણી થઈ હતી। આજે સદસ્યતા અભિયાનના 8 દિવસમાં વડોદરાના કાર્યકર્તાઓ, વડોદરાના નગરજનોએ પ્રાથમિક સદસ્યતામાં 1,14,000ના 50% કરતા પણ વધારે આંકડો પસાર કરેલો છે। એનો મતલબ એવો છે કે લોકો, જનમાનસ અને પ્રજાજનો એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે। કાર્યકર્તાઓ અત્યારે બીજી કામગીરીમાં વ્યસ્ત છે, જે લોકોને રાજ્ય સરકારની સહાય મળી રહી છે એમને સહાય મળે, સહાય એમને તરત મળે, સહાય એમને વ્યાજબી મળે અને સહાય એમના સીધા એકાઉન્ટમાં જમા થાય એની ચિંતા જ્યારે કાર્યકર્તાઓ કરે છે ત્યારે આ સદસ્યતા અભિયાનનો જે આંકડો છે એ આંકડો પણ એને પૂરક હોય એવું મને લાગે છે। સાથે આપણા પક્ષ પ્રમુખ શ્રીમાન ડોક્ટર વિજયભાઈ, આપણા દંડક શ્રીમાન બાડુદાદા અને તમામ પ્રતિનિધિઓ હાજર છે, ત્યારે આજે કેન્દ્ર સરકાર તરફથી એક જોઈન્ટ કમિટી આવી અને આ જોઈન્ટ કમિટીના કાર્યો હતા પહેલું કે જે પ્રકારે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું તેની અંદર તારાજી જે સર્જાઈ એનું એક મોમેન્ટમ એને એની તપાસ કરવી, કયા કયા વિસ્તારની અંદર નુકસાન થયું, કેટલું નુકસાન થયું, નુકસાનના કારણો શું હતા, એ નુકસાનની અંદર માત્ર એટલું જ નહીં પરંતુ નુકસાન કઈ રીતે થયું, એમાં કોર્પોરેશન કયા પ્રકારે રિએક્ટિવ હતું, જિલ્લાનું તંત્ર કયા પ્રકારે રિએક્ટિવ હતું, શું સારું થઈ શકતું હતું, આ તમામ બાબતોની સમીક્ષા કલેક્ટર કચેરી, જિલ્લા વહીવટી તંત્ર તથા કોર્પોરેશનના વહીવટી તંત્ર સાથે કરી। આ ટીમની અંદર એક સભ્ય સેન્ટ્રલ વોટર કમિશનના પણ આવ્યા હતા, જે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈને માનનીય વડાપ્રધાન શ્રી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી જે બાબતે કાર્યરત છે, તો આ પ્રોજેક્ટની અંદર કેન્દ્ર સરકાર દ્વારા કયા પ્રકારનું વેલ્યુ એડિશન થઈ શકે
એ બાબતની પણ ઝીણવટભરી માહિતી સમગ્ર વિશ્વામિત્રીના રૂટથી માંડી અને એમની સ્ટ્રીમ, એમનું ડાઉનસ્ટ્રીમ, આ બધી જ માહિતી એમના દ્વારા તપાસવામાં આવી. સાથે આપણા ફાઇનાન્સ કમિશન ડિવિઝન તરફથી પણ હતા, જે પ્રકારે સહાયની વાત કરી, રાજ્ય સરકારની સહાય, જેવું આદરણીય પ્રમુખશ્રીએ કહ્યું કે આટલી ત્વરિત, આટલું ઝડપી નિર્ણય આપણા મૃદુ અને મક્કમ માન્ય મુખ્યમંત્રીશ્રી અને હર્ષભાઈ સંઘવી દ્વારા કરવામાં આવ્યો છે, તે જ પ્રકારે કેન્દ્ર સરકાર દ્વારા પણ આ સહાયની અંદર શું વધારો થઈ શકે આ બાબતે પણ સમીક્ષા કરી છે. અને જ્યારે આ પૂરનું જે પ્રકારનું વાતાવરણ ઊભું થયું અને ત્યારબાદ ડોક્ટર સાહેબે કહ્યું કે એક એક કાર્યકર્તા પાર્ટીનો, અમે સૌ ડે વનથી ફિલ્ડમાં હતા, લોકોની વચ્ચે હતા, અને તો પણ લોકો ઘણીવાર આક્રોશ પણ કરે, લોકો ઘણીવાર કોઈ બાબતે અમે ના પહોંચી શકીએ તેનું દુઃખ પણ વ્યક્ત કરે, આ દુઃખ સાંભળીને પણ અમે લોકોની સાથે રહ્યા અને આજે જે પ્રકારનું કૃત્ય કોંગ્રેસ પાર્ટી દ્વારા કરવામાં આવ્યું છે